પાણીપુરી નામ સાંભળતા જ બધાના મોંમાં પાણી આવી જાય અને ભાવે પણ એટલી. પરંતુ ઘરે પાણીપુરી બનાવીને એટલે પૂરી અને મસાલો તો ઠીક, પણ પાણી બનાવવું એટલે માર્કેટથી ફુદીનો કોથમીર લાવી સાફ કરવા, ફોલવા, આદુ મરચાંના ટુકડા કરવા, જુદા જુદા મસાલા એકઠા કરી પરફેક્ટ સ્વાદનું પાણી બનાવવું એટલે ટૂંકમાં ઝંઝટનું કામ. પણ જો હું તમને એમ કહું કે ગમે ત્યારે ફક્ત 1 જ મિનિટમાં ફટાફટ તીખું મીઠું ટેસ્ટી પાણી બનાવી પાણીપુરીની મોજ માણી શકાય, તો ચાલો કોઈ પણ પ્રિઝર્વેટિવ વગર આજે આપણે પાણીપુરીના પાણીના પ્રીમિક્સની એકદમ સહેલી રીત બતાવું, જે એક વખત બનાવી વર્ષભર સચવાય, પછી ગમે ત્યારે ફક્ત પાણીમાં મિક્સ કરો અને પાણીપુરીની મોજ માણો. અહીં મેં 250 ગ્રામ લીલા પાંદડાવાળી કોથમીર લીધી છે, જેમાંથી ચપ્પુ વડે તેની જાડી દાંડીનો ભાગ છે ને તે કટ કરી લેવાનો, કારણ કે આ પાણી બનાવવા માટે આપણે કોથમીરની કૂણી દાંડી અને પાનનો જ ઉપયોગ કરવાના છીએ. એ જ રીતે 150 ગ્રામ મોટા પાનવાળો ફુદીનો લેશું. જો ફુદીનામાં ખરાબ અથવા પીળું પાન હોય ને તો તે અલગ કરી લેવાનું. હવે ફુદીનાના દરેક પાનને દાંડીથી અલગ કરી લેવાના. અહીં આપણે દાંડીનો ભાગનો ક્યાંય ઉપયોગ નહીં કરીએ. જો પાણીપુરીનું પાણી બનાવવા માટે દાંડી ક્યાંય પણ આવી જશે ને તો પાણીનો સ્વાદ બગડી અને તુરાશ પડતો થઈ શકે છે. હવે વાસણમાં પાણી લઈ તેમાં સૌથી પહેલા કોથમીર બોળી અને ઘસી સાફ કરી લેવાની, જેથી તેમાં ધૂળ કચરો હોય ને તો તે દૂર થઈ જાય. ત્યાર પછી સાફ થયેલી કોથમીરને એક કાણાવાળા વાસણ કે ચાળણીમાં ઉમેરી દેવાની, જેથી વધારાનું પાણી અલગ થઈ જાય. આ જ રીતે ફોલેલો ફુદીનો છે ને તેના પાનને પણ પાણીની અંદર ઉમેરી ઘસી સાફ કરી લેવાના અને સાફ કરેલા ફુદીનાના પાનને નિતારી અને હોલવાળા વાસણમાં કાઢી લેવાના. અહીં કોથમીર કે ફુદીનો કોરો કરવાની કોઈ જરૂર નથી. પાણીથી ધોઈ અને નિતારેલા કોથમીરને બધી સમાર્યા વગર દાંડી સહિત જ મિક્સરના ઊંડા જારમાં ઉમેરી દેવાની. એ પછી સાફ કરેલા ફુદીનાના પાનને પણ સાથે ઉમેરી દેવાના. અહીં 9 થી 10 નંગ તીખા લીલા મરચાંના ટુકડા કરી લીધા છે, તો તે પણ ઉમેરશું. તીખાશ જે પ્રમાણે પસંદ હોય ને તે પ્રમાણે મરચાંનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકાય. સાથે 25 ગ્રામ આદુના ટુકડા ઉમેરશું અને વજનમાં 10 ગ્રામ અંદાજે 2 ટીસ્પૂન જેટલી સૂકી આંબલી જેના બીજ કાઢી લીધા છે તે પણ ઉમેરી દેવાનું. આંબલી ઉમેરવાથી આપણે કોઈ પણ આર્ટિફિશિયલ ખટાશ કે લીંબુના ફૂલ કે પ્રિઝર્વેટિવ ઉમેરવાની જરૂર નહીં રહે. સાથે મસાલામાં 2 ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ટીસ્પૂન હિંગ, 1/2 ટીસ્પૂન કાળા મરીનો પાવડર અને 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરશું. અહીં મેં અઢી લીંબુના 5 ટુકડા કરી અને રાખ્યા છે, તો તેમાંથી વારાફરતી લીંબુનો ટુકડો લેતા જઈ અને રસ છે ને તે આ મિક્સરના જારમાં નીચોવી લેવાનો છે. પાણીપુરીનું આ પાણી આપણે પ્રિઝર્વ કરવાનું છે, જેના માટે આપણે આંબલી તો ઉમેરી જ છે, પરંતુ એ સિવાય લીંબુની ખટાશ ઉમેરવી જરૂરી છે, જેથી આ પાણીનો ઓરિજિનલ ટેસ્ટ આવે છે. અહીં લીંબુના 5 ટુકડાનો રસ નીચોવાઈ જાય ને એ પછી બનાવેલા પ્રીમિક્સનો એવો સરસ ગ્રીન કલર રહે ને એ માટે 1 પ્લેટ બરફ લીધો છે, જેના ટુકડા ધીમે ધીમે કરી અને જારમાં સાથે ઉમેરી દેવાના છે. બરફના બધા ટુકડા ઉમેરાઈ જાય ને એ પછી જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું. પીસ્યા પછી બનેલા ફુદીના, કોથમીર, મરચાં અને મસાલાના આ પલ્પને એક મોટા બાઉલમાં કાઢી લઈશું. અહીં પીસ્યા પછી આ પલ્પનો કલર જોવો, એકદમ સરસ ગ્રીન છે ને તે બરફના કારણે રહ્યો છે, અને આવો જ આખું વર્ષ જ્યારે પણ પાણી બનાવશો ને તો આવો જ ગ્રીન કલર જળવાઈ રહેશે. બાઉલમાં કાઢ્યા પછી જોઈ શકાય છે કે પલ્પની થિકનેસ કેવી છે. બસ નોર્મલ ચટણી જેવી જ આ થિકનેસ રાખવાની, વધારે પતલો આ પલ્પ નહીં કરવાનો. તમને થશે કે આ તો પાણીપુરીનું પાણી બનાવવા માટેની ચટણી છે, પરંતુ ના, અહીં આજે આપણે આખું વર્ષ સાચવી શકાય અને ગમે ત્યારે પાણીપુરીનું પાણી બનાવી શકાય ને તે માટે પલ્પ પ્રિઝર્વ કરવાનો છે. તો તેના માટે મેં અહીં બરફની ટ્રે લીધી છે. હવે ચમચી વડે બનાવેલા પાણીપુરીના પાણીના આ પલ્પને 1 ચમચી લેતા જવાની અને ટ્રેના દરેક ખાનામાં ભરતો જવાનું. અહીં એક પછી એક આ ફુદીનાના પલ્પ વડે આખી પ્લેટ ભરાઈ ગઈ છે, છતાં પણ આ પલ્પ વધ્યો છે. તો બીજી બરફની ટ્રે લઈ તેમાં પણ આગળની જેમ પલ્પ સેટ કરી લેવાનો છે. લીધેલા માપ પ્રમાણે કોથમીર, ફુદીના, મરચાં અને મસાલા ઉમેરતા 32 + 14 ટોટલ 46 ક્યુબ બની અને તૈયાર થશે. હવે વર્ષભર આ ક્યુબ બન્યા પછી સાચવવા માટે આ પ્લેટને ફ્રીઝરમાં ગોઠવી દેવાની. ત્યાર પછી ફ્રીઝરનું ડોર બંધ કરી 12 કલાક માટે આ પલ્પ સેટ થવા રાખી દઈશું. અંદાજે 12 થી 14 કલાક સેટ થયા પછી પાણીપુરીની પેસ્ટ વાળી આ ફ્રીઝ થયેલી ટ્રેને હવે ફ્રીઝરમાંથી બહાર કાઢી લેવાની
અહીં જોઈ શકાય છે કે બંને પ્લેટ જામી ગઈ છે અને ફુદીના કોથમીરની પેસ્ટના એકદમ સરસ ક્યુબ પણ બન્યા છે. તો આ બધા ક્યુબને અનમોલ્ડ કરવા માટે પ્લેટને આ રીતે સહેજ એવી બહાર રાખી ફોલ્ડ કરશું તો બધા ક્યુબ છે ને તે બહાર આવી જશે. એ જ રીતે બીજી પ્લેટમાંથી પણ બધા ક્યુબ અનમોલ્ડ કરી લેવાના. બંને પ્લેટ અનમોલ્ડ કર્યા પછી જોઈ શકાય છે કે એકદમ ઓરિજિનલ ગ્રીન કલર સાથે કેટલા સરસ પાણીપુરીના પાણી બનાવવા માટેના ક્યુબ તૈયાર થયા છે. બસ આવા ક્યુબ તૈયાર કરી લેવાના અને ક્યુબ ઓગળે ને એ પહેલાં મેં અહીં ઝીપર બેગ લીધી છે, પણ તો બેગના બદલે એરટાઇટ કન્ટેનર હોય ને તો તે પણ લઈ શકાય. હવે બધા ક્યુબ ઓગળે ને એ પહેલાં તુરંત જ ઝીપર બેગમાં ભરી લેવાના. અત્યારે હજી થોડો શિયાળોનો સમય છે, તો સારા મળતા કોથમીર અને ફુદીના અને મરચાંને લાવી અને આ માપ પ્રમાણે ગમે એટલા ક્યુબ બનાવી શકાય છે. જ્યારે પણ બાળકોને કે આપણને પાણીપુરી ખાવાનું મન થાય અથવા મહેમાન આવે અને ઇન્સ્ટન્ટ પાણીપુરી બનાવવી હોય ને તો કોઈ પણ વસ્તુ લેવાની ઝંઝટ વગર તુરંત જ પાણીપુરીનું પાણી ઇન્સ્ટન્ટ બનાવી શકાય છે. બધા ક્યુબ બેગમાં ભરાઈ જાય ને એટલે બેગને આ રીતે પ્રેસ કરી એર કાઢ્યા પછી બેગ બંધ કરી દેવાની અને ત્યાર પછી ફરીથી પેક કરી ફ્રીઝરમાં જ આ બેગ રાખી દેવાની. પછી જ્યારે પણ પાણી બનાવવું હોય ને ત્યારે ફ્રીઝરમાંથી ઝીપર બેગ કાઢી લેવાની. આજે મારે 500 ml પાણીપુરીનું પાણી બનાવવું છે તો મેં એ માપ પ્રમાણે પાણી લીધું છે. આ ક્યુબમાંથી ઇન્સ્ટન્ટ પાણીપુરીનું પાણી બનાવવા માટે ઝીપર બેગ ખોલી બનાવેલા ફુદીના કોથમીરના 2 ક્યુબ કાઢી અને પાણીમાં ઉમેરી દઈશ. ફરીથી વધારે 2 ક્યુબ કાઢીને તે પણ પાણીમાં ઉમેરીશ. ત્યાર પછી પાણીને ચમચા વડે મિક્સ કરવાનું. ધીમે ધીમે આ ક્યુબ છે ને તે ઓગળી જશે. અહીં 500 ml પાણીમાં મેં 4 ક્યુબ ઉમેર્યા છે, જેનાથી પરફેક્ટ સ્વાદનું પાણીપુરીનું ફુદીનાનું રેગ્યુલર ખાટું તીખું પાણી બની અને તૈયાર થશે. આ જ માપ પ્રમાણે તમે લીટર, 2 લીટર, 5 લીટર ગમે એટલું પાણી ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. બસ લગભગ 1 જ મિનિટ ચલાવતા તુરંત જ પાણીમાં ક્યુબ ઓગળી એકદમ સરસ ગ્રીન કલર સાથે ફુદીનાનું પાણી પરફેક્ટ કન્સિસ્ટન્સીનું તૈયાર થયું છે. અને સ્વાદમાં ચાખશો ને એટલે ઓરિજિનલ પાણીપુરીનું પાણી. ફુદીનાના પાણીમાં થોડી એવી ખારી બુંદી ઉમેરી દઈશું, કારણ કે પાણીપુરીનું પાણી બુંદી વગર તો અધૂરું કહેવાય. બસ આ રીતે ફુદીનાનું પાણી સ્ટોર કરી લો તો છે ને પાણીપુરીનું પાણી બનાવી અને સ્ટોર કરવાની એકદમ સહેલી રીત. બસ જ્યારે પણ પાણીપુરી ખાવી હોય ત્યારે પાણીમાં ક્યુબ ઉમેરો, ઓગળી અને તુરંત જ પાણીપુરીનું પાણી તૈયાર થશે. જ્યારે પણ પાણીપુરી બનાવવી હોય ને તો ચણા બટેટાનો મસાલો પૂરીમાં ઉમેરો, થોડી ડુંગળી અને ઇન્સ્ટન્ટ બનાવેલા પાણીમાં ઝબોળો અને રસરસતી પાણીપુરી તૈયાર છે. તો આ એકદમ સહેલી રીત પાણીપુરીનું પાણી સ્ટોર કરવાની ખૂબ જ ઉપયોગી છે. ઘરમાં બધાને પાણીપુરી તો ભાવતી જ હોય છે, તો હેલ્થ સાથે ટેસ્ટ પણ 1 જ મિનિટમાં મેળવો. આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે અને ઘરમાં માનીતી છે. તો આ રેસીપી તમને ગમી હોય ને તો લાઈક કરી તમારા સગા સંબંધી અથવા જેને પણ પાણીપુરી વધારે ભાવતી હોય ને તેને જરૂરથી શેર કરો. અને સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.